હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યા સંકુલમાં. તો આજનો આપણો ટોપિક છે ભારતના મુખ્ય જળધોધ. તો મિત્રો, આ ટોપિકની અંદર આપણે ભારતના જે મુખ્ય જળધોધ છે એ જ લીધા છે. જે મોટા અને સારા એવા છે એ જ જળધોધ લીધા છે. આમાં ગુજરાતના પણ એડ કરેલા નથી, કારણ કે ગુજરાતના તો બધાને ખ્યાલ હશે, અને એવું હશે તો આપણે પાછળથી બનાવી દઈશું. પણ આ આપણે જે તલાટી જુનિયર ક્લાર્ક એ વીએમસીની જે એક્ઝામ આવવાની છે એમાં જે પૂછાઈ શકે એવા મુખ્ય લીધા છે, કારણ કે બીજા વધારે લેવા જઈએ તો એ પૂછાવા એના કરતાં આ વધારે પૂછાવાની શક્યતા ધરાવે છે. તો આની અંદર જે લીધા છે એ બધા મેઇન મુખ્ય મેં જળધોધ લઈ લીધા છે. તો મિત્રો, હવે વધારે સમય બગાડ્યા સિવાય આપણે આજનો આપણો ટોપિકની શરૂઆત કરી દઈએ. તો પ્રથમ ધોધ છે કુંચીકલ, જે વારાહી નદી ઉપર આવેલો છે અને એ કર્ણાટક રાજ્યમાં આવેલો છે. સેકન્ડ ધુવાધાર છે, જે નર્મદા નદી ઉપર આવેલો છે અને એ મધ્યપ્રદેશ રાજ્યમાં ધોધ આવેલો છે. સેકન્ડ એના પછી ચચાઈ ધોધ છે, જે બિહંદ નદી ઉપર આવેલો છે અને એ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલો છે. એના પછી દુદુમા ધોધ છે, જે મચકુંડ નદી ઉપર આવેલો છે અને તે ઓરિસ્સા રાજ્યમાં આવેલો છે. એના પછી આવે છે ચિત્રકૂટ ધોધ, જે ઇન્દ્રાવતી નદી ઉપર આવેલો છે અને તે છત્તીસગઢ રાજ્યમાં આવેલો છે. એના પછી આવશે શિવ સમુદ્રમ ધોધ, જે કાવેરી નદી ઉપર આવેલો છે અને તેનું રાજ્ય કર્ણાટક છે. એના પછી ગૌકાક ધોધ છે, જે ઘાટપ્રભા નદી ઉપર આવેલો છે અને એ કર્ણાટક રાજ્યમાં આવેલું છે. હોંગેનાકલ ધોધ, જે કાવેરી નદી ઉપર આવેલો છે અને તે કર્ણાટક રાજ્યમાં આવેલ છે. ભાગોળ ધોધ, તો એ વેદતી નદી ઉપર આવેલો છે અને તે પણ કર્ણાટક રાજ્યમાં આવેલ છે. ટુનચના કટ્ટે ધોધ, તો એ કાવેરી નદી ઉપર આવેલો છે અને એ પણ કર્ણાટક રાજ્યમાં જ આવેલો છે. તો મિત્રો, સૌથી વધારે ધોધ હોય તો એ કર્ણાટક રાજ્યમાં જ છે. જો કદાચ તમે કોઈ ભૂલી જાઓ અને જો તમારે તુક્કો મારવો હોય ને તો તમે કર્ણાટક રાજ્ય ઉપર મારી શકો, તો તમારા સાચો પડવાનો ચાન્સ વધી જાય છે. એ પછી અગાયા ગંગઈ ધોધ, તો એ પાજિયાર નદી ઉપર આવેલો છે અને તે તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. કિલિયુર ધોધ, તો એ બી પાજિયાર નદી ઉપર જ આવેલ છે અને તમિલનાડુ રાજ્યમાં જ આવેલો છે. ટુલિયા ધોધ, તો એ ચંબલ નદી ઉપર આવેલું છે અને એ રાજસ્થાન રાજ્યમાં આવેલ છે. દૂધસાગર ધોધ, તો એ માંડવી નદી ઉપર આવેલો છે અને ગોવા રાજ્યમાં એ ધોધ આવેલો છે. ભજાચલ ધોધ, તો એ ચલકુડી નદી ઉપર આવેલો છે અને એ કેરળ રાજ્યમાં આવેલો છે. એના પછી જોગનો ધોધ, એનું બીજું નામ છે ગેરસપ્પા અને ત્રીજું મહાત્મા ગાંધી. તો આ ત્રણમાંથી કોઈ બી ધોધ કે તો એ શરાવતી નદી ઉપર આવેલો છે અને કર્ણાટક રાજ્યમાં આવેલો છે. જોન્હા કે ગૌતમ ધારા ધોધ, તો આ બંનેમાંથી કોઈ બી તો એ રાસ નદી ઉપર આવેલો છે અને એનું રાજ્ય ઝારખંડ છે. બુદ્ધ અથવા તો લોધ ધોધ, તો આ બંને બુદ્ધ નદી ઉપર આવેલ છે અને એ ઝારખંડ રાજ્યમાં આવેલ છે. તો થેન્ક યુ મિત્રો, અહીં સુધી જોવા માટે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. જય હિન્દ.